सूरत शहर महानगर प्राथमिक शिक्षण समिति द्वारा तमाम शाळा में भारत माता ना फोटा आपवामां आव्या छे। तेमां राष्ट्रध्वज की जगह भगवो ध्वज भारत माता ना नामे हाथ में देखाय छे, जेना विरोध में सूरत में युथ कोंग्रेस द्वारा सूरत महानगरपालिका ना कमिश्नर ने आवेदन पत्र पाठवी भारत माता ना हाथ में राष्ट्रध्वज आपवानी रजूआत करवामां आवी हती। सूरतनी तमाम शाळाओमां हालमां आजे नगर प्राथमिक शिक्षण समिति द्वारा भारत माताना फोटा आपवामां आव्या छे। जे फोटामां भारत माताना हाथमां तिरंगानी जग्याए भगवो ध्वज देखाई रह्यो छे, जेने कारणे सूरत युद्ध कोंग्रेस द्वारा विरोध नोंधाव्यो हतो। तेथी सूरत महानगरपालिकाना कोंग्रेसना कार्यकर्ताओ द्वारा सूरत महानगरपालिका कमिश्नरने आवेदनपत्र पाठवी भारत माताना हाथमां भगवा ध्वजनी जग्याए फरी राष्ट्रध्वज आपवामां आवे तेवी रजूआत करी हती। जो आगामी समयमां तेमनी आ मांग नहीं संतोषाई तो गांधीजी आ માર્ગને આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી છે। મહત્વનું છે કે થોડા સમયથી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં કઈક ને કઈક મુદ્દા ગાતતા રહે છે, ત્યારે ફરીવાર ભારત માતાના ફોટામાં રાષ્ટ્રધ્વજ ના દેખાતા યુથ કોંગ્રેસ દ્વારા વિરોધ કરાયો હતો। મારું નામ મેહુલ દેસાઈ, હું સુરત શહેર યુથ કોંગ્રેસનો પ્રમુખ છું। આજે અહીંયા સુરત શહેર યુથ કોંગ્રેસ દ્વારા આખી ટીમ લઈને અમે અહીંયા મ્યુનિસિપલ કોર્પોરેશન અને મ્યુનિસિપલ કમિશનરશ્રીને રજૂઆત કરવા માટે આવ્યા છીએ કે આપણે 15 ઓગસ્ટ નજીક આવી રહી છે અને આપણા દેશના પીએમ વડાપ્રધાનશ્રી એ આપણો 75મો આઝાદી અમૃત મહોત્સવનું જે આયોજન કર્યું છે એ ખૂબ આવકારદાયક છે, એનો કોઈ વિરોધ નથી। પણ અત્યારે સુરત મહાનગરપાલિકાની અંદર નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની જે સ્કૂલો શાળાઓ અને ઓફિસો છે એ દરેક જગ્યાએ ભારત માતાનો જે ફોટો છે એ ફોટાની અંદર રાષ્ટ્ર ભારત માતાનું ખૂબ અપમાન કરવામાં આવી રહ્યું છે। કારણ કે એ ફોટાની અંદર ભારત માતાના હાથમાં રાષ્ટ્રધ્વજનો તિરંગો હોવો જોઈએ એની જગ્યાએ આ લોકોએ ભગવાનનો ઝંડો સામેલ કરી દીધો છે। આ તદ્દન નિંદનીય વાત છે, ખૂબ જ ખોટી વાત છે। પણ આવનારા સમયની અંદર આજે અમે આવેદનપત્રમાં આપવા માટે આવ્યા છીએ, આવનારા સમયની અંદર આ ચોક્કસપણે આનો કોઈ નિકાલ નહીં આવે તો સુરત શહેર યુથ કોંગ્રેસ અને આખો ગુજરાત યુથ કોંગ્રેસ દ્વારા આક્રમક આંદોલન કરવામાં આવશે।